પોરબંદરની રમતગમત કચેરીમાં છેલ્લા 2 વર્ષમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થયા છે. આ ભ્રષ્ટાચાર અંગે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. જો કે હાલના રમતગમત અધિકારીએ ભ્રષ્ટાચાર અંગેના તમામ આક્ષેપો નકાર્યા છે. પોરબંદરના આરટીઆઈ એક્ટિવિસ્ટ ભનુભાઈ ઓડેદરા દ્વારા મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર પોરબંદર જિલ્લામાં રમતગમત અધિકારી દ્વારા વર્ષ 2018 થી 2020 સુધીમાં રમતગમતના કાર્યક્રમો અને ખેલ મહાકુંભ સહિતના આયોજનમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. તેમ જણાવી આ અંગે તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. પોરબંદરમાં જે ગાંધી સ્મૃતિ ભવન છે ત્યાં રમતગમત અધિકારી બેસે અને ખરેખર તો રમતગમત અધિકારી છે, ગાંધી સ્મૃતિ ભવનના મેનેજર છે. મને ઘણા સમય ત્યાં ભ્રષ્ટાચારનું મને એવું લાગતું હતું કે રમતગમત અધિકારી અને એના નીચે જે બહુ મોટો ભ્રષ્ટાચાર થયો એ માહિતી મળી, એટલે મેં એક માહિતી અધિકાર નીચે એના પાસે માહિતી માગી. ત્યારે અસંભામાં એ પડી ગયું, ગાંધી સ્મૃતિ ભવન તો બંધ છે 5 વર્ષ થયા, એમાં એની ગયા વર્ષે 4 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો. જ્યાં મહાત્મા ગાંધી છે, દેશ વિદેશના નાગરિકો આવે, એને એમાં પણ જો ભ્રષ્ટાચાર થતો હોય અને ખેલ મહાકુંભ પાછળ 17મી સાલમાં 14 લાખનો ખર્ચો કર્યો, 18મા એને 24 લાખનો ખર્ચો કર્યો અને 19મા 32 લાખનો ખેલ મહાકુંભ પાછળ 75 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો. અન્ય ખર્ચાઓ જોઈએ તો પણ એમાં એટલું બધા વાઉસરો ખોટા બનાવ્યા, લાખ બે લાખના વાઉસરો ખોટા બનાવ્યા, એટલે 1 કરોડ જેવો તો અન્ય રીતે પણ ભ્રષ્ટાચાર રમતગમત અધિકારીએ કરેલો છે. આજના અધિકારી નહીં પણ આ પહેલાંના જે અધિકારી હતા રમતગમત અધિકારીએ, એને બહુ મોટો ભ્રષ્ટાચાર કરેલો છે. અને આ બાબતે મેં મુખ્યમંત્રીને પણ ફરિયાદ કરેલી છે અને એસીબીને પણ જાણ કરેલી છે કે ભાઈ આમાં તપાસ કરવી જોઈએ અને તમામ વાઉસરોની ચકાસણી કરવી જોઈએ કે ભાઈ આમાં ખરેખર ખર્ચો ક્યાં કર્યો છે અને કેટલી સરકારી ઉસાપત થઈ છે, એટલે સરકારી રૂપિયાની મોટી ઉસાપત થયેલી હોય એટલે આ બાબતે મેં રજૂઆત કરેલી છે. સમગ્ર મામલે હાલ નવા આવેલા પોરબંદર રમતગમતના અધિકારીનો સંપર્ક કરતા તેમણે તમામ આક્ષેપોને નકાર્યા હતા. જે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે ભ્રષ્ટાચારનો, તો શું છે એમાં સત્ય હકીકતની? નમસ્કાર. આ આરટીઆઈ એક્ટ હેઠળ જે ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે તે સદંતર ખોટા છે. ગાંધી સ્મૃતિ ભવન ખાતે જરૂરી પ્રમાણમાં રિનોવેશન પણ કરવામાં આવ્યું છે. જે લાઇબ્રેરી આવેલી છે તેની અંદર જે લોખંડના કબાટ સાવ કાટને હિસાબે ખરાબ થઈ ગયા હતા તેની નવી ખરીદી કરવામાં આવી છે, તેની પાછળ ખર્ચ કરવામાં આવ્યો છે. પંખા ખુરશી તથા ગાંધી સ્મૃતિ ભવનમાં જે પાણી ટપકતું હતું તેના રિનોવેશનનો ખર્ચ કરવામાં આવ્યો છે. એ ઉપરાંત જે ખેલ મહાકુંભનું પણ કહેવામાં આવ્યું છે તે પણ આક્ષેપો ખોટા છે. ખેલ મહાકુંભના તમામ હિસાબો અહીંયા યોગ્ય રીતે કરવામાં આવ્યા છે અને તમામ હિસાબો જો કોઈને જરૂર હોય તો આરટીઆઈ એક્ટ હેઠળ માગી શકે છે, તેથી આ બધા આક્ષેપો ખોટા છે. એક તરફ આક્ષેપ થઈ રહ્યા છે તો બીજી તરફ રમતગમત વિભાગ દ્વારા આક્ષેપોને નકારવામાં આવી રહ્યા છે, ત્યારે આ મામલે તંત્ર દ્વારા યોગ્ય તપાસ થાય છે કે કેમ, અને જો થાય છે તો ભ્રષ્ટાચાર બહાર આવશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. નિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.